नमस्कार, आप देख रहे हैं बीआरजी न्यूज। वडोदरा शहर में महानगर पालिका की ओर से बीते कई वक्त में हिंदू मंदिरों को तोड़ा गया है। दरअसल ओलपादरा रोड पर जो सबसे बड़े ब्रिज के निर्माण कार्य जारी है, उसके चलते 3 हिंदू मंदिरों को तोड़ दिया गया था। ऐसे में हिंदू समाज में रोष देखने मिल रहा है और इस मामले के चलते हिंदू समाज को काफ़ी ठेस भी पहुंची है, जिसके चलते आज अंतर्राष्ट्रीय हिंदू परिषद और बजरंग दल के कार्यकर हनुमान जी का भेष धारण कर हाथ में पोस्टर बैनर लिए मेयर के रोकड़िया के पास पहुँचे। दरअसल हनुमान जी का भेष धारण किए हुए कार्यकर के हाथ में जो बैनर था, उस पर लिखा हुआ था कि मुझे मेरा घर वापस चाहिए। ऐसे में ये सभी कार्यकर जब मेयर के रोकड़िया के पास पहुंचे, तब उनकी ओर से इस मामले को प्रस्तावित कर ये मांग की गई है कि अगले कुछ ही दिनों में उन्हें वापस ये मंदिर बनवा कर दिए जाए। हालांकि इस मामले को लेकर मेयर के रोकड़िया ने भी अपनी प्रतिक्रिया दी है, जो आपको सुनाते हैं। हिंदू संगठन द्वारा जे आज डेरीना मुद्दा पर जे रजूआत करवामां आवी छे, त्यारे आ डेरी अने शहरना तमाम मंदिरों એ આપણા માટે આસ્થાનો વિષય છે અને આપણા સૌના મનની અંદર ભગવાન માટે એક અસીમ આસ્થા રહેલી હોય છે। આ જે બે ડેરીની વાત ચાલે છે, એમાંથી મલ્હાર 4 રસ્તા પાસેની ડેરી, જેને હું ખાતરીપૂર્વક કહી શકું છું, ક્યારેય નિત્ય પૂજા નહોતી થતી, ત્યાં ભગવાનની માન મર્યાદા નહોતી જળવાતી, અને એ જગ્યા પરથી ડેરી હટાવીને જે બ્રિજનું કામ બનવાનું હતું, બ્રિજ માટે જે રસ્તાનું ડાયવર્ઝન થતું હતું, એ રસ્તો મુક્ત કરવાનું કામ કોર્પોરેશને કર્યું છે। આ બ્રિજ એ છેલ્લા 4 વર્ષથી વડોદરા શહેરની અંદર સૌથી મોટો બ્રિજ, એ કામગીરી ચાલી રહી છે। હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા 100 કરોડ જેટલી રકમ આ બ્રિજને ફાળવવામાં આવી છે અને આ બ્રિજ એ આ નવેમ્બર માસ સુધીમાં, ઓક્ટોબર માસ સુધીમાં પૂરો કરવો એ કોર્પોરેશનની પ્રાથમિકતા છે। ત્યારે હેવમોર 4 રસ્તા પાસે અને મલ્હાર પોઈન્ટ 4 રસ્તા પાસે આ બ્રિજના બીમનું કામ કરવાનું હોય, એના રસ્તાને ડાયવર્ઝન આપવાનું કામ કરવાનું હોય, આ ડેરી હટાવવાની ફરજ કોર્પોરેશનને પડી હતી। સાથે લોકોની શ્રદ્ધા પણ જળવાઈ રહે એના માટે આ જે મૂર્તિઓને હટાવીને, મૂર્તિઓને પૂરા સન્માનપૂર્વક શ્રદ્ધાપૂર્વક મંદિરમાં સ્થાપિત કરીને ત્યાં નિત્ય પૂજા થાય, ત્યાં નિત્ય પ્રસાદ ધરાવાય, નિત્ય આરતી થાય, આ દિશાની અંદર કોર્પોરેશને ચિંતા કરીને કોઈને પણ શ્રદ્ધાને, કોઈની પણ આસ્થાને ઠેસ ન પહોંચે એની ચિંતા પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે। હું એટલું ચોક્કસપણે કહીશ કે વડોદરા શહેરની અંદર કોઈપણની શ્રદ્ધાને ઠેસ ન પહોંચે એની ચિંતા કોર્પોરેશને કરી છે અને એની સાથે વડોદરા શહેરના જે 7-8 લાખ લોકો જે રોડનો આજે પણ રોજ ઉપયોગ કરે છે, એવા ગેંડા સર્કલથી મનીષા 4 રસ્તાના આ રસ્તાની આજુબાજુના આ જે રસ્તાનો બ્રિજ છે તેની આજુબાજુ જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો તેનો ઉપયોગ કરતા હોય, ત્યારે આ બ્રિજનો વહેલી તકે બંધાવવું ખૂબ જરૂરી છે। માત્ર ડેવલપમેન્ટના કારણસર આ 2 ડેરીઓને હટાવવામાં આવી હતી અને એમાંથી પણ એવું કહી શકું કે જ્યાં નિત્ય પૂજા નહોતી થતી એ ડેરીના પણ ભગવાનની હવે રોજ નિત્ય પૂજા થાય છે, પ્રસાદ ધરાવાય છે, એની પણ ચિંતા કોર્પોરેશને કરી છે। अब खबरों से लगातार अपडेट रहना हुआ आसान। बीआरजी न्यूज आपके मोबाइल स्क्रीन पर। आज ही बीआरजी न्यूज की मोबाइल ऐप गूगल प्ले स्टोर और ऐप स्टोर से डाउनलोड करें और खबरों से लगातार जुड़े रहें।